हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। हूँ प्रवीण पटेल, धोरण 12 फिजिक्स प्रकरण 3 अंदर आपनું स्वागत करूँ छूँ। आज आप पाठ्यपुस्तकना स्वाध्यायना प्रश्नों की चर्चा करीशू। तो पहलो प्रश्न है, तमारी स्क्रीन पर देखाय छे, कारनी एक संग्राहक बैटरी नू EMF 12 वोल्ट छे, जो बैटरी नो आंतरिक अवरोध 0.4 ओम होय तो बैटरी माथी केटलो महत्तम प्रवाह खेची शकाय? मित्रों, तो आने आपणे कैलक्युलेट करीशू। चलो मित्रों, आपणे रकम जोई छे, रकमनी अंदर एवुं कंईक विगत आपेली छे के बैटरीनुं EMF, तो बैटरीनुं EMF ए केटला वोल्ट आपेलुं छे, तो 12 वोल्ट आपेलुं छे, अने आंतरिक अवरोध केटलो आपेलो छे, तो r इज इक्वल टू 0.4 ओम्स आपेलुं छे। तो महत्तम प्रवाह केटलो थशे? महत्तम प्रवाह आई केटलो थशे? तो अहीं आगळ आपणे विचारवुं पड़े के ज्यारे बेटरीने बाह्य परिपथमां जोड़वामां आवे तेमांथी प्रवाह पसार थाय छे तो एने आपणे डिस्चार्जिंग प्रवाह कहीशुं। शुं कहीशुं? डिस्चार्ज प्रवाह। तो डिस्चार्ज प्रवाहनું સૂત્ર આપણે થિયરીમાં ભણાવેલું છે, તો ઉપર વોલ્ટેજ એટલે કે EMF, નીચે કુલ અવરોધ r, અહીંયા આગળ કેપિટલ R જે છે એ બાહ્ય અવરોધ છે એવું આપણે વિચારવાનું છે। હવે બાહ્ય અવરોધ જો 0 હોય, બરોબર, તો અહીંયા લખવાનું કે જ્યારે r = 0 હોય ત્યારે મહત્તમ પ્રવાહ વહેતો હોય છે, બરોબર। એટલે I બરાબર એટલે કે મેક્સિમમ પ્રવાહ જે છે આપણે આવી રીતે પણ લખી શકીએ, I મેક્સિમમ ઇઝ ઇક્વલ ટુ E/r, તો 12/0.4 ઓમ્સ થશે, એટલે 120/4 એટલે કે 30 એમ્પિયર, આ તમારો આન્સર છે મિત્રો। ખ્યાલ આવી ગયો? ઓકે, હવે આપણે બીજું 3.2 નંબરનું દાખલો જોઈએ। એની અંદર રકમ બોલું છું, તમારી પાસે ટેક્સ્ટબુક હોય તો એની અંદર જોઈ શકો છો, સાથે સાથે આપણે વિગતો પણ લખીશું। ખ્યાલ આવી ગયો? ચાલો, તો રકમ આવી છે મિત્રો, 10 વોલ્ટનું EMF ધરાવતી બેટરી છે, 10 વોલ્ટનું EMF ધરાવતી બેટરી છે, અને એનો આંતરિક અવરોધ 3 ઓમ છે। આંતરિક અવરોધ ધરાવતી બેટરી એક અવરોધક સાથે જોડતા પરિપથમાંથી વહેતો પ્રવાહ કેટલો છે? તો 0.5 એમ્પિયર હોય। તો અવરોધકનો અવરોધ કેટલો હશે? એટલે કે બાહ્ય જે અવરોધક તમે જોડો છો એ અવરોધકનો અવરોધ કેટલો હશે? અવરોધ R ઇઝ ઇક્વલ ટુ ? અને જ્યારે પરિપથ બંધ હોય તે સ્થિતિમાં ટર્મિનલ વોલ્ટેજ કેટલો હશે? તો બીજો ક્વેશ્ચન પણ એની અંદર છે, બરાબર, આ પહેલો ક્વેશ્ચન છે અને બીજો ક્વેશ્ચન। તો રકમ આ રીતે છે મિત્રો, 10 વોલ્ટનું EMF, 3 ઓમ આંતરિક અવરોધ ધરાવતી બેટરી, અવરોધક સાથે જોડતા વહેતો પ્રવાહ 0.5 એમ્પિયર છે, બાહ્ય અવરોધકનો અવરોધ શોધો, અને બીજો ક્વેશ્ચન એવું છે કે પરિપથ બંધ હોય તે સ્થિતિમાં ક્લોઝ સર્કિટની વાત છે, ટર્મિનલ વોલ્ટેજ કેટલો થશે, બેટરીનો ટર્મિનલ વોલ્ટેજ V ઇઝ ઇક્વલ ટુ ? તો આપણે અહીંયા આગળ બે વસ્તુ શોધવાની છે, એક ટર્મિનલ વોલ્ટેજ શોધવાનું છે અને બીજું આંતરિક અવરોધ શોધવાનું છે। તો પહેલાં બાહ્ય અવરોધ શોધવાનું છે, તો પહેલાં આપણે બાહ્ય અવરોધ R જોડતા પરિપથમાંથી અથવા તો બેટરીમાંથી વહેતો પ્રવાહ, એને આપણે શું કહીશું? ડિસ્ચાર્જ પ્રવાહ
तो डिस्चार्ज प्रवाह आई बराबर शू थे तो आप जो सूत्र लख्यू है ये प्रमाण ई ना छेद में आर प्लस आर थे। हवे आनी अंदर आप किमतों मुकवानी है बराबर। तो अँ आग रकम नी अंदर तमने शू शू आपेलू है तो 10 वोल्ट नू ईएमएफ आपेलू है, ई बराबर 10 वोल्ट, 3 ओम नो आंतरिक अवरोध आपेलो है, आर बराबर 3 ओम अने प्रवाह तमने आपेलो है 0.5, आई बराबर 0.5 एम्पियर मुकवानू है। तो आपने आर किमत बाह्य अवरोध आर आपने मड़ी सके। चलो आ बधी किमत एड करिए तो शू थशे 0.5 इक्वल टू 10/R + 3। हवे आ 0.5 छे एने आपणे लखीए तो 5/10 लखाय अथवा 1/2 लखाय, 10/R + 3। हवे आनु सादरूप आपणे आपवानुं, आने क्रॉस प्रोडक्ट करिए तो आवुं थशे आर प्लस थ्री, आने छेद उड़ाड़ी दो 1/2 राखो तो आर प्लस थ्री बराबर 10 × 2 = 20। प्लस थ्री पेली बाजू जैसे तो इज इक्वल टू आर इज इक्वल टू 20 - 3 माटे तमारो पहलो आंसर आ गयो छे 17 ओम। तो परिपथ में जोड़ेलो बाह्य अवरोध केटलो छे 17 ओम छे। हवे आपणे बीजू गणवानू छे एनी अंदर बेटरी ना टर्मिनल वोल्टेज गणवाना छे मित्रों। तो अहींया आगळ बेटरी ना टर्मिनल वोल्टेज, तो टर्मिनल वोल्टेज जे छे ओमना नियम प्रमाणे वी बराबर आई इंटू आर थशे, कारण के बेटरी साथे तमे जे अवरोध छे जोड़ेलो छे तो वी बराबर आई आर प्रमाणे आपणे किंमत शोधी शकीए। तो आई नी किंमत जे छे 0.5 एम्पियर आपेली छे अने आर जे तमे शोध्यो छे 17 ओम छे। तो आनो आंसर जे छे 8.5 वोल्ट एवो आवशे। तो बेटरीना टर्मिनल वोल्टेज 8.5 वोल्ट आए। हवे तमने ख्याल आव्यो हशे के बेटरी जे छे एना वोल्टेज एटले के ईएमएफ तो 10 आपेला छे। रकम में जुओ बेटरीना ईएमएफ 10 वोल्ट आपेला छे मित्रों, पण अहींया टर्मिनल वोल्टेज 8.5 केम थया? तो हमेशा याद रखवानुं के ज्यारे बेटरी वपराश में होय एटले के डिस्चार्ज पोजिशन में होय त्यारे एना टर्मिनल वोल्टेज ईएमएफ करता ओछा ओछा ने ओछा ज मळे, कारण के बेटरीनो आंतरिक अवरोध आर ए अमुक वोल्टेज जे छे एने एब्सॉर्ब करी ले छे, अमुक वोल्टेज ड्रॉप ए आंतरिक अवरोध वडे वपराई जतो होय छे। तो आ रीते तमारा बे आंसर छे, आंसर नंबर 1 आंसर नंबर 2। तो 3.2 तमने ख्याल आवी गयो हशे। आगळ आपणे जोईए हवे 3.3। चलो विद्यार्थी मित्रों 3.3 एटले के स्वाध्यायनो तीजो दाखलो छे, एनी अंदर ए अने बी बे ऑप्शन आपेला छे। पहला आपणे ए ऑप्शननी चर्चा करीशुं। ए ऑप्शननी अंदर आवुं आपेलुं छे 1 ओम 2 ओम अने 3 ओम अवरोधवाळा अवरोधकोने श्रेणीमां जोड़ता आ संयोजननो कुल अवरोध केटलो थशे? तो आ प्रश्न एमसीक्यूमां पूछाय एवी रीते ए रीतनो छे, एकदम सरळ छे, बधाने आवडी जाय। अवरोधकोनું કેવું જોડાણ છે? શ્રેણી જોડાણ। તો અહીંયા આગળ આપણે લખવાનું અવરોધકો જે છે બરોબર એ R1 = 1 ઓમ, R2 = 2 ઓમ અને R3 = 3 ઓમ ને શ્રેણીમાં જોડતા, શેમાં જોડેલા છે? શ્રેણીમાં જોડતા સંયોજન જે બને છે એ સંયોજનનો કુલ અવરોધ આપણને કેટલો મળશે? તો કુલ અવરોધ શ્રેણી જોડાણનો નિયમ છે R = R1 + R2 + R3, સીધો સરવાળો થશે 1 + 2 + 3 = 6 ઓમ। તો આ તમારો અહીંયા આન્સર આવી ગયો સિમ્પલ। તો આ MCQમાં જ પૂછાય એવી વાત છે, તો બધાને આવડી જશે, આમાં આપણે રિપીટ કરવાની જરૂર નથી। આગળ આપણે બી વિકલ્પ જોઈએ। ચાલો મિત્રો અહીંયા રકમમાં આપેલું છે કે જો આ સંયોજનને 12 વોલ્ટ ઈએમએફ અને અવગણ્ય અવરોધવાળા આંતરિક અવરોધવાળી બેટરી સાથે જોડવામાં આવે તો દરેક અવરોધકના છેડા વચ્ચેનો પીડી પોટેન્શિયલ ડિફરન્સ અથવા વોલ્ટેજ તફાવત કેટલો હશે? એટલે અહીંયા આગળ 3 અવરોધકો છે જે આપણે જાણીએ છીએ, એ ઓપ્શનમાં આપણે એનું ગણેલું છે, તો સમતુલ્ય અવરોધ આર આપણને 6 ઓમ મળેલો છે। હવે આ જે સંયોજન છે એ સંયોજનને આપણે થોડીક આકૃતિ દ્વારા ડ્રો કરીને તમને સમજાવવાનો પ્રયત્ન અહીંયા કરશું। માની લો કે અહીંયા આગળ અવરોધક R1 છે, અહીંયા અવરોધક R2 છે અને અહીંયા આગળ ત્રીજો અવરોધક જે છે R3 છે। ત્રણેયને પરસ્પર શ્રેણીમાં જોડ્યા પછી આપણે એને આવી બેટરી સાથે જોડી દઈશું
હવે આ બેટરી જે છે એના ઈએમએફ કેટલા છે? 12 વોલ્ટ છે. અવરોધ R1 1 ઓમ, અવરોધ R2 2 ઓમ અને અવરોધ R3 3 ઓમ આવ્યું આપેલું છે મિત્રો. તો અહીંયા આગળ આપણે ધારો કે નામ આપી દઈએ આને એ ટર્મિનલ, અહીંયા બી ટર્મિનલ, અહીંયા સી ટર્મિનલ અને અહીંયા ડી. એટલે તમને અહીંયા જુદું દેખાય એ માટે આપણે અલગ કલર બતાવીએ કે આ એ બિંદુ, આ બી બિંદુ, આ સી અને આ ડી. તો એ અને બી વચ્ચે R1 અવરોધ છે, બી અને સી વચ્ચે R2 અવરોધ છે, સી અને ડી વચ્ચે R3 અવરોધ છે. તો આપણે અહીંયા આગળ વોલ્ટેજ બિટવીન એ બી, તો આપણો ક્વેશ્ચન એવો છે બરાબર કે વોલ્ટેજ બિટવીન એ બી એટલે કે R1ના જે અવરોધ છે એ વોલ્ટેજ બિટવીન એ બી એ આપણે કેટલા છે, વોલ્ટેજ બિટવીન બી સી કેટલા છે અને વોલ્ટેજ બિટવીન સી ડી કેટલા છે, આ આપણો ક્વેશ્ચન છે. બેટરી જે છે, બેટરીનું ઈએમએફ એ જે છે એ તમને 12 વોલ્ટ આપેલું છે અને આંતરિક અવરોધ જે છે R એ અવગણ્ય છે. અવગણ્ય એટલે અવરોધ આપણે 0 લઈ શકીએ. તો આ પ્રમાણે આપણે રકમનું વિશ્લેષણ કર્યું. આપણે આ ત્રણ વસ્તુ શોધવી હોય, હવે તમારે એ બી વચ્ચેના ડ્રોપ શોધવા હોય, વોલ્ટેજ ડ્રોપ અથવા વોલ્ટેજ તફાવત, તો તમારે વિચાર કરવાનો કે અવરોધ તો આપેલો છે, માત્ર પ્રવાહ વિચારીએ તો ઓમનો નિયમ એપ્લાય કરી શકીએ એટલે કે I1 R1 આપણને મળે એ તમારો પહેલો જવાબ છે, I2 R2 મળે એ બીજો જવાબ છે અને I3 R3 મળે એ ત્રીજો જવાબ છે. પણ અહીંયા આગળ I1 I2 અને I3 કેવા હશે એ પહેલાં વિચાર કરવાનું છે. તો અહીંયા લખીએ કે આકૃતિ મુજબ R1 R2 અને R3 જે છે એને શેમાં જોડેલા છે મિત્રો? શ્રેણી જોડાણમાં છે. અને શ્રેણી જોડાણમાં છે તેથી શું થશે? I1 બરાબર I2 બરાબર I3 બરાબર I થશે. કેમ? તો શ્રેણી જોડાણનો આ નિયમ જ છે કે પ્રવાહ સમાન થાય. બસ આ તમને ખબર પડવી જોઈએ મિત્રો. તો આ દાખલો સહેલો છે. તો I1 I2 I3ની કિંમત I થાય. હવે આ I ની કિંમત કેટલી થાય એ આપણે વિચારીએ. અહીં બેટરી જે છે, બેટરીમાંથી વહેતો પ્રવાહ I છે, વહેતો પ્રવાહ I, તો એને ડિસ્ચાર્જ પ્રવાહ કહીશું. તો ઈએમએફ E/R r થશે. આની અંદર આપણે કિંમતો મૂકીએ તો ઈની કિંમત એ 12 વોલ્ટ આપેલી છે મિત્રો. R જે છે એ આપણે સમતુલ્ય અવરોધ એ વિકલ્પમાં ગણ્યો તો એ 6 ઓમ થયો છે બરાબર. અહીંયા આગળ R કેટલું છે? R = 6 ઓમ એ વિકલ્પની અંદર આપણે ગણેલો છે. એટલે આપણે ડાયરેક્ટ ગણવાની જરૂર નથી, હવે ડાયરેક્ટ લખી દઈએ. આંતરિક અવરોધ 0 લઈ લેવાનો. તો આ રીતે તમે છેદ ઉડાડી દેશો તો તમારો જવાબ આવશે 2 એમ્પિયર. તો I ની વેલ્યુ જે છે એ 2 એમ્પિયર મળી. I ની વેલ્યુ છે એ 2 એમ્પિયર છે, એનો મતલબ I1 I2 અને I3 પણ 2 એમ્પિયર થશે. તો અહીંયા લખવાનું, અહીં A અને B વચ્ચે એટલે કે R1 જે છે, R1 અવરોધ જોડેલો છે, તો એના વોલ્ટેજ ડ્રોપ અથવા તો R1 અવરોધના છેડા વચ્ચે PD પોટેન્શિયલ ડિફરન્સ, તો એને આપણે લખીશું I1 × R1. તો I1ની કિંમત કેટલી થવાની? 2 એમ્પિયર જ થવાની. અને R1ની કિંમત 1 એટલે 3 વોલ્ટ થશે. તો આ તમારો પહેલો આન્સર, જેને આપણે વોલ્ટેજ બિટવીન AB કહીશું, A અને B વચ્ચે. ચાલો એ જ રીતે આપણે બીજો ઓપ્શન જે છે એની વાત કરીએ મિત્રો. તો બીજા ઓપ્શનમાં B અને C વચ્ચે કયો અવરોધ? R2 અવરોધ છે. અને R2 અવરોધના બે છેડા વચ્ચેનો PD પોટેન્શિયલ ડિફરન્સ I2 R2થી મળશે. અને એની કિંમત પણ આપણે I2ની કિંમત એ I જેટલી લેવાની, કારણ કે શ્રેણી જોડાણ છે. અને R2ની કિંમત એ 2 ઓમ મૂકવાની છે. તો 2 × 2 = 4 વોલ્ટ. તો વોલ્ટેજ બિટવીન BC એટલે કે બીજા અવરોધના બે છેડા વચ્ચેનો તફાવત આટલો મળ્યો. બસ આ જ પ્રમાણે તમારે સી અને ડી વચ્ચે ત્રીજો જે અવરોધ છે બરાબર, R3 અવરોધના બે છેડા વચ્ચે પોટેન્શિયલ ડિફરન્સ = I3 × R3. I3ની વેલ્યુ 2 એમ્પિયર, R3ની કિંમત 3 × 3 = 6 વોલ્ટ. તો આને વોલ્ટેજ બિટવીન CD કહીશું. તો આ તમારા 3 આન્સર આવી ગયા છે. આન્સર 1, 2 અને 3. મતલબ એ થયો કે આકૃતિમાં R1ના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ ડ્રોપ
3 વોલ્ટ, R2ના બે છેડા વચ્ચે વોલ્ટેજ ડ્રોપ 4 વોલ્ટ અને અહીંયા વોલ્ટેજ ડ્રોપ 6. તમે આ ત્રણેયનો સરવાળો કરી જુઓ, બરોબર? તો એ સરવાળો કેટલો થવો જોઈએ મિત્રો? 12 વોલ્ટ થવો જોઈએ. 12 વોલ્ટ થાય છે, ચેક કરી લો. જો આ 6 6 ને 4 10, 10 ને અહીંયા, સોરી, અહીંયા 2 આવશે, 10 ને 2 12, 6 4 10, 10 ને 2 12 વોલ્ટ થઈ ગયું. તો એનો મતલબ કે આપણી જે અહીંયા શ્રેણી જોડાણનો કોન્સેપ્ટ છે, જો આપણને એ ખબર હશે તો જ આ દાખલો આવડશે. ખ્યાલ આવી ગયો છે મિત્રો? તો આ 3.3 ત્રીજો સ્વાધ્યાયનો દાખલો એનો બી વિકલ્પ પૂરો કર્યો છે. આગળ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમને રકમમાં એવું આપ્યું છે, 2 ઓહ્મ, 4 ઓહ્મ અને 5 ઓહ્મના 3 અવરોધકો એને સમાંતર જોડેલા છે. તો ત્રીજા દાખલામાં આપણે જોયું હતું શ્રેણી જોડાણ હતું, અહીંયા તમને સમાંતર જોડાણની વાત આપી છે. તો આપણે અહીંયા આગળ સમાંતર જોડાણનો નિયમ એપ્લાય કરીશું. તો અહીંયા આગળ વિકલ્પ એની અંદર 3.4ના પહેલા વિકલ્પની અંદર અહીંયા લખી દઈએ, ધારો કે R1 = 2 ઓહ્મ, પછી અલ્પવિરામ R2 = 4 ઓહ્મ અને R3 = 5 ઓહ્મ છે, એને સમાંતર જોડવામાં આવે. સમાંતર જોડતા સંયોજનનો સમતુલ્ય અવરોધ, સંયોજનનો કુલ અવરોધ અથવા સમતુલ્ય અવરોધ જે લખવું હોય એ આપણે સમાંતર જોડાણનો નિયમ, બરાબર, 1/R, અવરોધ R હોય તો, આ રીતે જો સંયોજનનો કુલ અવરોધ R હોય તો 1/R = 1/R1 + 1/R2 + 1/R3, આવી ફોર્મ્યુલા સમાંતર જોડાણ માટે વાપરવામાં આવે છે. ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો આની અંદર હવે કિંમતો એડ કરીએ. તો 1/R1, તો R1ની વેલ્યુ 2 એમ્પિયર, R2ની વેલ્યુ 4 એમ્પિયર અને R3ની વેલ્યુ 5 ઓહ્મ આવશે. સોરી, 1/2, 1/4, 1/5, આ બધા આટલા રકમમાં તમને આપેલા છે, જોઈ શકો છો આ 3 કિંમતો. હવે 4, 2 અને 5 તો આ અપૂર્ણાંકો છે, અપૂર્ણાંકનો સરવાળો કરવા લસા લેવો પડે. 5, 4 અને 2નો લસા આવશે 20. કેટલો લસા આવશે? 20 આવશે. તમને આ ના ખબર પડે કે રીતે લસા શોધવાનું, તો તમે નીચેના ધોરણમાં આ રીતે ભણેલા છો. 2, 4 અને 5 અહીં સાઈડમાં જુઓ, લસા આ રીતે ગણતા શીખેલા છો. 2, 1, 2 અને 5 આવશે, 2, 1, 1 અને 5 આવશે અને 5, 1, 1 અને 1 આવશે. તો આ મલ્ટિપ્લિકેશનને આપણે લસા તરીકે ઓળખીએ છીએ, LCM. તો 5 2 10 2 20 LCM થયો. ખબર પડે છે તમને આ રીતે કરવાનું, ના ખબર પડે તો? અને 20 LCM થયો તો છેદમાં અહીંયા 2 છે, 2ના 20 કરવા હોય તો 10 વડે ગુણવું પડે. તો ઉપર પણ 10, નીચે પણ 10 વડે ગુણીએ, એટલે ઉપર 10 વડે ગુણીએ એટલે 10, નીચે 20 આવી ગયા. ચલો અહીંયા ઉપર નીચે 5 5 વડે ગુણવા પડે એટલે ઉપર 5, નીચે 20 આવી ગયા. અહીંયા આગળ 5 છે એટલે ઉપર નીચે 4 4 વડે ગુણવાનું, ઉપર 4, નીચે 20. નીચે 20 આવી જાય એટલે આપણે કંઈ નીચે ગુણવાનું નહીં, ખાલી ઉપર ગુણવાનું. 10 ને 5 15 ને 4 19. તો 19/20 આ કિંમત 1/Rની આવી છે. હજુ આપણે આનું વ્યસ્ત કરી દઈએ તો 20/19, જુઓ નીચેનું ઉપર, ઉપરનું નીચે, અંશનો છેદ, છેદનો અંશ. તો આ રીતે 20/19 ઓહ્મ આવો તમારો જવાબ આવે. જો તમારે એને પોઈન્ટમાં કેલ્ક્યુલેટ કરવું હોય તો પણ તમે કરી શકો છો, પોઈન્ટમાં ના કરવું હોય તો પણ વાંધો નથી. તો આ તમારો આન્સર આવી ગયો છે. તો કેટલો કુલ અવરોધ થશે? તો 20/19 ઓહ્મ એવો અવરોધ થશે. ખ્યાલ આવી ગયો આ એ વિકલ્પની અંદર. ચાલો હવે આપણે આનો બી વિકલ્પ જોઈશું. ચાલો બી વિકલ્પની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો 3.4નો બી વિકલ્પ એવું કહે છે કે આ સંયોજનને, મતલબ એ વિકલ્પમાં જે સંયોજન આપેલું છે એ સંયોજનને 20 વોલ્ટનું EMF વાળી અવગણ્ય આંતરિક અવરોધ ધરાવતી બેટરી સાથે જોડવામાં આવે. તો અવરોધમાંથી, દરેક અવરોધમાંથી, કેવા, દરેક અવરોધમાંથી વહેતો પ્રવાહ અને બેટરીમાંથી ખેંચાતો પ્રવાહ ગણો. તો આપણે આકૃતિ આવી કલ્પના કરી શકીએ કે 3 અવરોધ R1 R2 અને R3 સમાંતરમાં છે, એકબીજાની ઉપર નીચે, અને ત્રણેયના ડાબા છેડા એક બાજુ એ બિંદુએ, ત્રણેયના જમણા છેડા બીજા બી બિંદુએ જોડવામાં આવે છે, અને એ અને બી સાથે 20 વોલ્ટની બેટરી આપણે જોડેલી છે. હવે અહીંયા તમે કલ્પના કરો કે બેટરીમાંથી વહેતો પ્રવાહ ધારો કે I હોય, તો આ I પ્રવાહ જંકશન બિંદુ A પાસે આવીને 3 ભાગમાં વિભાજિત થશે. હવે આ 3 ભાગ સરખા જ થશે એવું જરૂરી નથી, અવરોધ સરખા હોત તો આ ત્રણેય સરખા થાય.
પણ અવરોધ અલગ અલગ છે માટે પ્રવાહ પણ અલગ અલગ હોય, પણ તમને સમાંતર જોડાણનો નિયમ ખબર હોવી જોઈએ. સમાંતર જોડાણ માટેનો નિયમ શું છે? તો આઈનો સરવાળો પણ વીનું મૂલ્ય સમાન હોય, મતલબ કે એ અને બી વચ્ચે જોડેલા આર વન અવરોધ માટેનો વોલ્ટેજ ડ્રોપ વી એ બી, એ જ રીતે આર ટુ માટે વી એ બી અને આર થ્રી માટે પણ વી એ બી જ થાય, એટલે ત્રણેયના વોલ્ટેજ ડ્રોપ સમાન જ થશે. તો એ સમાનતાનો સિદ્ધાંત લઈને આપણે આઈ વન આઈ ટુ અને આઈ થ્રી ગણી શકીએ, અને આ ત્રણેયના વોલ્ટેજ ડ્રોપ એ ઈએમએફ ઈ જેટલા થશે. તો આ ખાસ સમજવાનું છે, આર વન અલ્પિરામ આર ટુ અને આર થ્રી પરસ્પર સમાંતર જોડેલા છે, સમાંતર જોડેલા છે અને તેમના છેડાઓ એ અને બી સાથે કેટલા ઈ બરાબર 20 વોલ્ટની બેટરી જોડવામાં આવેલી છે, બેટરી જોડેલી છે જેનો આંતરિક અવરોધ 0 છે, ટેન્સ ટુ 0 આપેલ છે. તો આપણે આંતરિક અવરોધને ધ્યાનમાં લેવાની જરૂર નથી. હવે અહીંયા આગળ આપણે લખીશું, શું લખીશું? આર વન ના બે છેડા વચ્ચેનો પીડી, બરાબર, એને આપણે વી વન કહીશું. આર ટુના બે છેડા વચ્ચેનો પીડી એને આપણે વી ટુ કહીશું, અને એ જ રીતે આર થ્રીના બે છેડા વચ્ચેનો પીડી વચ્ચેનો તફાવત વી થ્રી કહીશું. પણ સમાંતર જોડાણ હોવાથી અહીં લખવાનું, સમાંતર જોડાણ હોવાથી વી વન બરાબર વી ટુ બરાબર વી થ્રી બરાબર લાગુ પાડેલા વોલ્ટેજ વી જેટલો, એટલે કે ઈએમએફ બેટરીના વોલ્ટેજ જેટલા હોય. ખ્યાલ આવે છે? થાય. હવે અહીંયા આગળ આપણે લખવાનું કે ધારો કે આર વનમાંથી વહેતો પ્રવાહ, ધારો કે આર વનમાંથી વહેતો પ્રવાહ કેટલો હોય? આઈ વન છે એવું ધારી લેવાનું, આઈ વન હોય તો વી વન બરાબર ઈ લેવાનું, અને વી વનની જગ્યાએ લખવાનું આઈ વન આર વન બરાબર ઈ. ચલો આમાં કિંમત મૂકો, આઈ વનની કિંમત તો ખબર નથી પણ આર વનની કિંમત તો ખબર જ છે. આર વનની કિંમત કેટલી છે? આર વન બરાબર રકમમાં આપેલું છે 2 ઓહ્મ, આર ટુની કિંમત 4 ઓહ્મ અને આર થ્રીની કિંમત તમને આપેલી છે 5 ઓહ્મ. આ તમને રકમમાં આપેલી વેલ્યુ છે. ચલો તો આર વનની કિંમત 2 ઓહ્મ લઈએ અને ઈ બેટરીના ઈએમએફ 20 લઈએ આપણે, 20. તો આ બે વડે આપણે અહીંયા ડિવાઈડ કરીએ તો આઈ વન બરાબર 20/2 એટલે 10 એમ્પિયર. ચલો આઈ વનની કિંમત મળી ગઈ. એ જ રીતે આપણે બીજા અવરોધ માટે ગણવાનું કે ધારો કે આર ટુમાંથી વહેતો પ્રવાહ, આર ટુમાંથી વહેતો પ્રવાહ આઈ ટુ હોય તો વી ટુ બરાબર ઈ. હવે આ વી ટુ બરાબર ઈ કેમ લઈએ છે? પહેલામાં પહેલી આ મેઇન બાબત તમને આવડવી જોઈએ, તો જ આ દાખલો સોલ્વ કરી શકાય. સમાંતર જોડાણમાં વોલ્ટેજ સરખા હોય, આઈ અલગ અલગ હોઈ શકે, એટલે વી ટુની જગ્યાએ લખવાનું છે આઈ ટુ આર ટુ ઇઝ ઇક્વલ ટુ ઈ. ચલો આઈ ટુની કિંમત ખબર નથી પણ આર ટુની કિંમત 4 ઓહ્મ આપેલી છે, એટલે 4/20. આના ઉપરથી આઈ ટુની કિંમત કેવી મળશે? 4 વડે ભાગી દઈએ એટલે 5 એમ્પિયર મળશે મિત્રો. એ જ રીતે આપણે ત્રીજો ઓપ્શન પણ ગણી શકીએ. ખ્યાલ આવી ગયો છે ને? હવે ઝડપથી આપણે ત્રીજો ઓપ્શન ગણી દઈએ. આરમાંથી વહેતો પ્રવાહ આર થ્રીમાંથી વહેતો પ્રવાહ આર થ્રી આઈ થ્રી હોય તો વી થ્રી બરાબર ઈ અને વી થ્રીની કિંમત આઈ થ્રી આર થ્રી બરાબર ઈ. કિંમત મૂકીએ આઈ થ્રી ઇન્ટુ 5 = 20. 5 વડે ડિવાઈડ કરી દઈએ એટલે તમારો આઈ થ્રી જે છે એ તમને 4 એમ્પિયર એવો મળશે. તો આઈ વન આઈ ટુ અને આઈ થ્રી મળી ગયા. આ ત્રણેય જે છે, આઈ વન આઈ ટુ અને આઈ થ્રી, આકૃતિમાં જુઓ, એ બિંદુમાંથી છૂટા પડે છે અને બી બિંદુએ પાછા ભેગા થાય છે, એટલે કે આ આઈમાંથી જ છૂટા પડે છે અને આઈમાં જ ભેગા થાય છે, એટલે અહીંયા સમાંતર જોડાણને લીધે ત્રણેયનો સરવાળો એ બેટરીમાંથી પૂરો પડાતો પ્રવાહ કહેવાય. તો અહીં લખવાનું, અહીં સમાંતર જોડાણ હોવાને લીધે, સમાંતર જોડાણને લીધે શું થતું હોય છે? બેટરીમાંથી ખેંચાતો કુલ પ્રવાહ કેટલો થશે? સરવાળા જેટલો ખેંચાતો
कुल प्रवाह त्रणेयना सरवाड़ा जेटलो थशे तो आई वन प्लस आई टू प्लस आई थ्री ले आ त्रणेयनी वेल्यू जे आपेली छे आपणे खबर 10 + 5 + 4 એટલે કુલ 19 એમ્પિયર એવો પ્રવાહ ખેંચાશે. બેટરીમાંથી ખેંચાતો પ્રવાહ કેટલો થશે? 19 એમ્પિયર થશે. ખ્યાલ આવે છે? સમાંતર જોડાણને લીધે, તો સમાંતર જોડાણનો નિયમ એ છે કે વોલ્ટેજ સમાન હોય, આ યાદ રાખવાનું છે. સમાંતર જોડાણ હોય તો વોલ્ટેજ સરખા હોય છે, દરેક અવરોધના છેડા વચ્ચેના પીડી સમાન, અને સમાંતર જોડાણ હોય ત્યારે પ્રવાહ જે છે એ સરવાળા સ્વરૂપે આપણને પ્રાપ્ત થતો હોય છે. આ સમાંતર જોડાણનો બેઝિક નિયમ તમને આવડે તો આ દાખલો આવડી જાય. જનરલી આ એમસીક્યુમાં જ આવે એવો પ્રશ્ન કહી શકાય, પણ તેમ છતાં તમને 2 માર્કમાં ગણવામાં પૂછી શકે તો આ દાખલો તમને આવડવો જોઈએ. ખ્યાલ આવી ગયો મિત્રો? ચલો તો આપણે સ્વાધ્યાયનો આગળનો એક દાખલો જોઈશું. તો એ દાખલો છે 3.5. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ રકમ આપેલી છે સ્વાધ્યાયનો દાખલો 3.5. એક ગરમ હીટર તરીકે વપરાતા અવરોધક તારની વાત આપી છે. ઓરડાના તાપમાને એટલે કે 27 ડિગ્રી તાપમાને એનો અવરોધ 100 ઓમ આપેલો છે. આ અવરોધક તારના દ્રવ્યનો તાપમાન ગુણાંક આલ્ફા આપેલો છે. તારનો અવરોધ જ્યારે વધીને 117 ઓમ થશે ત્યારે તારનું તાપમાન ગણો. તો અહીંયા આગળ તમને શરૂઆતનું તાપમાન આપ્યું છે, અંતિમ તાપમાન શોધવાનું છે. શરૂઆતનો અવરોધ આપ્યો છે, અંતિમ અવરોધ પણ આપેલો છે. તો અવરોધ અને તાપમાન સાથેનો સંબંધ, એનું સૂત્ર તમને આવડવું જોઈએ મિત્રો. ખ્યાલ આવે છે? તો અહીંયા આગળ આપણે વિગતો જે રકમમાં આપેલી છે એ પહેલાં લખી દઈએ. તો અહીંયા આગળ રકમની અંદર તમને વિગતો આપી છે. ઓરડાનું તાપમાન એટલે આપણે એને થીટા ઝીરો, શરૂઆતનું તાપમાન કહીએ થીટા ઝીરો, 27 ડિગ્રી સેલ્સિયસ આપેલું છે. આપણે સેલ્સિયસમાં જ રાખીશું કારણ કે તાપમાન ગુણાંકનો એકમ સેલ્સિયસમાં જ છે, જો પ્રતિ સેલ્સિયસ છે બરાબર. તો ધારો કે થીટા ઝીરો બરાબર 27 હોય ત્યારે આપણે અવરોધ જે છે એને આર થીટા ઝીરો, શરૂઆતનો અવરોધ કહીશું 100 ઓમ. હવે જો તાપમાન જે છે થીટા, અંતિમ તાપમાન આને કહેવાય, અંતિમ તાપમાન થીટા થાય ત્યારે, જ્યારે થીટા અંતિમ તાપમાન હોય ત્યારે અવરોધ આર થીટા બરાબર 117 એવું રકમમાં આપેલું છે, 117 ઓમ. સાથે સાથે તમને આપેલું છે આલ્ફાની વેલ્યુ. તો આલ્ફાની કિંમત અહીંયા આપેલી છે 1.7 × 10⁻⁴ પ્રતિ સેલ્સિયસ આ કિંમત આપેલી છે. તો તમને અહીંયા સૂત્ર પહેલાં તો આવડવું જોઈએ. જુઓ તો સૂત્ર સેમ જ, જો આપણે શીખવાડેલું છે થિયરીમાં, ટી તાપમાને અવરોધ એટલે કે થીટા, અંતિમ તાપમાનનો અવરોધ બરાબર પ્રારંભિક અવરોધ, યાદ રાખજો આ રીતનું સૂત્ર, અંતિમ તાપમાનનો અવરોધ બરાબર પ્રારંભિક અવરોધ, કૌંસમાં 1 + 1 + આલ્ફા, કૌંસની અંદર અંતિમ તાપમાન માઇનસ પ્રારંભિક તાપમાન, આવું થાય. તો આ રીતની ફોર્મ્યુલા આપણને આવડવી જોઈએ. આ ફોર્મ્યુલામાં આપણે હવે કિંમતો મૂકીશું મિત્રો. ચલો તો આની અંદર આપણે કિંમતો એડ કરવી છે આ સૂત્રની અંદર. તો આર થીટા એટલે અંતિમ તાપમાને અવરોધ, તો એની કિંમત 117 આપેલી છે, 117. શરૂઆતનો અવરોધ જે છે એ 100 ઓમ આપેલો છે એટલે 100, કૌંસની અંદર 1 + 1 + આલ્ફાની વેલ્યુ આપેલી છે 1.7 × 10⁻⁴. તો આ -4 છે એને આપણે છેદમાં લખી દઈએ તો શું થાય, 1.7 × 10⁻⁴ થઈ જાય. આવું લખી શકાય, આને ખબર પડી? આ -4 છેદમાં લખીએ તો +4 થાય. અને કૌંસની અંદર થીટા માઇનસ શરૂઆતનું તાપમાન કેટલું છે? 27 ડિગ્રી છે. તો આ રીતે આપણે લખવાનું છે. હવે આનું સાદુરૂપ આપવા માટે પહેલાં તો 100 વડે ભાગી દેવાના મિત્રો. તો આપણે આને પહેલાં સાદુરૂપ આપવા માટે શું કરીશું, આના પછીનું સ્ટેપ જે છે આપણે થોડું આ બાજુ લખીએ કે આપણે આટલી જગ્યામાં પતાવી દેવાની ગણતરી છે, નવા પેજ ઉપર મજા નહીં આવે તમને એટલે. તો અહીંયા આગળ આ સ્ટેપ આ રીતે 117 / 100 થશે. બધાને દેખાય છે ને? 117 / 100 બરાબર 1 + 1 + 1.7 × 10⁴, કૌંસની અંદર થશે થીટા માઇનસ 27.
હવે આ પ્લસ વન છે એને આ બાજુ આપણે લાવી દઈએ તો માઇનસ વન થાય, અને કેલ્ક્યુલેટર જે છે એનો ઉપયોગ આપણે કરી અને ગણતરી કરીએ તો જો 117 / 100 એટલે 1.17 થશે. 1.17 આ પ્લસ વન આ બાજુ આવે, પ્લસ વન આ બાજુ આવે તો બાદ બાકી થશે એટલે 1.17 એટલે 1.17 - 1 એટલે આપણે સીધી જ બાદબાકી કરીને આ સ્ટેપ આપણી રીતે લખીએ 0.17 થાય, સીધી જ બાદબાકી કરી દઈએ. આ પ્લસ વનને આ બાજુ બાદ કર્યા બરાબર 1.7 / 10⁴ કૌંસની અંદર થીટા -27 એવું થશે. ખ્યાલ આવી ગયો મિત્રો? ચાલો હવે 10⁴ છે એને અહીંયા મલ્ટીપ્લાય કરશું અને 1.7 વડે ભાગી દઈશું. ખ્યાલ આવી ગયો? તો શું થશે, 0.17 × 10⁴ / 1.7 બરાબર થીટા -27. હવે તમે આ કેલ્ક્યુલેશન કરશો કેલ્ક્યુલેટરની મદદથી, તો કેલ્ક્યુલેટરની મદદથી શું કરવાનું જુઓ, તમને બતાવું છું. 0.17 પછી તમારે એને ગુણ્યા 10⁴ એટલે 1000 એના વડે મલ્ટીપ્લાય કરવાનું, ભાગ્યા 1.7 વડે આપણે ભાગાકાર કરવાનો તો 1000 આવે છે. કેટલું આવે છે જોઈ લો, તમારી સામે જ કર્યું છે આપણે, 1000 જવાબ આવે છે. આ 1000 ડાબી બાજુનો જવાબ છે. આ -27 એમાં ઉમેરી જાય એટલે +27 થઈ જાય, એટલે તમારો ફાઇનલ આન્સર જે છે થીટા બરાબર 1027 થશે. કેટલું થશે? 1027 ડિગ્રીમાં થશે, ડિગ્રી સેલ્સિયસ, 1027 ડિગ્રી સેલ્સિયસમાં. ખબર પડે છે તમને? ખ્યાલ આવી ગયો કેવી રીતે થયું? તો આ જે ગણતરી આપણે કેલ્ક્યુલેશન કરીએ કેલ્ક્યુલેટરની મદદથી, આટલી ગણતરી કરવાની તમારે, તો આ ગણતરીનો જવાબ 1000 આવે છે, 1000. અને 1000માં -27 સાઇડ ચેન્જ કરીએ એટલે +27 થઈ જાય, એટલે 1027 એવો જવાબ આવ્યો. તો આ રીતે આ દાખલો, આટલો શોર્ટ જ દાખલો છે, 2 માર્કમાં જ પૂછાય. તો આનો જવાબ થઈ ગયો, તારનું તાપમાન ગણો તો તારનું તાપમાન 1027 થાય છે. તો ખ્યાલ આવી ગયો છે મિત્રો? ચાલો આગળનો આપણે દાખલો જોઈએ, છેલ્લો દાખલો, પછી આપણે નવા પીરિયડમાં નવી વાત આપણે કરીશું. તો દાખલા નંબર 3.6ની વાત આપણે કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલો 3.6 સ્વાધ્યાયનો છઠ્ઠો દાખલો જોઈએ. 15 મીટર લંબાઈના અને 6 × 10⁻⁷ મીટર સ્ક્વેર આરછે ક્ષેત્રફળવાળા, એટલે અહીંયા આગળ આપણે તાર માટે લખવાનું શરૂ કરી દઈએ. તાર માટે લંબાઈ L ઇઝ ઇક્વલ ટુ 15 મીટર અને એરિયા ઇઝ ઇક્વલ ટુ 6 × 10⁻⁷ મીટર સ્ક્વેર. તો આ પ્રમાણે 2 વિગત આપેલી છે. આ તારમાંથી અવગણી શકાય એવો પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે અવરોધ 5 ઓહ્મ મળે છે, બરોબર? તો અહીંયા આગળ અવરોધ R બરાબર 5 ઓહ્મ એ પણ આપેલું છે. તો આ પ્રયોગ જે તાપમાને કરવામાં આવે છે તે તાપમાને અવરોધકતા ગણો. તો અવરોધકતાને આપણે રો તરીકે ઓળખીએ છીએ, તો રો શોધવાની છે મિત્રો. તો આ 4 વિગતનો ઉપયોગ કરીને રો શોધવો હોય તો R અને રો વચ્ચેનો સંબંધ પહેલાં તો ખબર પડવી જોઈએ. R બરાબર રો L અપોન A, આવું ફોર્મ્યુલા છે. આમાંથી રોને તમે કરતા બનાવી દેશો તો રો બરાબર આર એ અપોન L થઈ જશે. આની અંદર કિંમતો મૂકી દેવાની, એટલે 5 × એરિયા છેદમાં લેન્થ, લેન્થ એટલે લંબાઈ 15. તો અહીંયા 5 છેદ ઉડી જાય, 3 આવે, 3 છેદ ઉડી જાય, 2 આવે, એટલે તમારો જવાબ 2 × 10⁻⁷ પ્રતિ સેલ્સિયસ અથવા પ્રતિ કેલ્વિન, જે લખવું હોય પણ આપણે પ્રતિ સેલ્સિયસ લખીશું. તો આ પ્રમાણે, સોરી, અવરોધકતા છે ને, પ્રતિ સેલ્સિયસમાં નહીં આવે, અવરોધકતાનો એકમ શું આવશે? ઓમ ઇન્ટુ મીટર આવશે. તો ઓમ ઇન્ટુ મીટર થશે. માય મિસ્ટેક, મને અહીંયા એમ થયું કે આલ્ફા શોધ્યો છે એટલે. તો આ પ્રમાણે ઓમ ઇન્ટુ મીટરમાં એનો જવાબ થશે. તો આ MCQમાં પૂછાય એવું જ કહી શકાય, બરાબર? સિમ્પલ વસ્તુ છે. તો આ રીતે અહીંયા આગળ આપણે આજનો પીરિયડ અહીંયા પૂરો કરીએ છીએ મિત્રો. આવતા પીરિયડમાં સ્વાધ્યાયના બાકીના બધા દાખલા છે એ દાખલાઓ આપણે કવરઅપ કરી લઈશું, અને આવતા લેક્ચરમાં આપણું આ સ્વાધ્યાય જે છે એ પૂરું થઈ જશે.
અને ત્યાર પછી આપણે એમસીક્યુની પણ ચર્ચા કરીશું. તો મારા વિડીયો છે, નિયમિત જોતા રહેજો, અને વિડીયો જોયા પછી લાઈક શેર અને કોમેન્ટ પણ કરવાની ભૂલતા નહીં. તો આવતા પીરિયડમાં મળીએ, ત્યાં સુધી બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. તમે પણ તમારું શરીર સાચવજો, કામ વગર ઘરની બહાર ન જતા. બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય સ્વામિનારાયણ.